હેલો દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં જ હશો તમે? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે એક જોરદાર નુસ્ખો લઈને આવી ગયો છું, જે ખાસ કરીને સ્ત્રીઓ માટે છે. હા, પ્રેગ્નન્ટ સ્ત્રી હોય કે પછી પ્રેગ્નન્સી પછી ડિલિવરી ટાઈમ પછી હંમેશા મહિલાની એક જ ફરિયાદ રહે છે. હા, એને કમર દર્દ રહે છે. તો કમર દર્દ રહેશે કેમ એને? હા, એ જાણવા જેવું છે. કમર દર્દ નોર્મલ વસ્તુ છે. અને ડિલિવરી પહેલાં કે ડિલિવરી પછી આ હોય જ છે. દરેક મહિલાને આ પ્રોબ્લેમ તો હોય જ છે. આ શિકાયત તો જરૂર રહેશે. તો હવે આ છે ને, તમારા શરીરના હોર્મોન્સ, તમારા શરીરમાં હોર્મોન્સ બદલાતા હોય છે, એના કારણે થાય છે. એટલે તમારે ભયંકર દુઃખનો સામનો કરવો પડે છે. તો હવે છે ને, તમારે જો આ દુઃખનો સામનો ના કરવો હોય ને, તો હું તમને એક દવા બતાવીશ, જે તમે આસાનીથી ઘરે જ બનાવી શકશો. એ પણ પ્યોર આયુર્વેદિક. તમારે કંઈ પણ માર્કેટમાંથી લાવવું પડે. એ જે તમારા રસોડામાં મોજૂદ જ છે વસ્તુ, એ જ વસ્તુની તમારે દવા બનાવવાની છે. એ પણ હેલ્ધી, ના કોઈ તમને નુકસાન થશે સર, ફાયદો જ થશે તમને બસ. તો તમારે છે ને, એક વસ્તુ લેવાની છે, 3 વસ્તુ લેવાની છે. પહેલા નંબરમાં છે ને, તમારે અજવાઈન લેવાની છે. અજમો આવે છે ને, જે અજમો લેવાનો છે, અડધી ચમચી. બીજા નંબરમાં તમારે લેવાનું છે સૂંઠ. એ પણ અડધી ચમચી સૂંઠનો પાવડર મળી રહેશે તમને. તો સૂંઠ લેવાની છે બીજા નંબરમાં. અને ત્રીજા નંબરમાં તમારે શુદ્ધ ચોખ્ખું ઘી એ 2 ચમચ લેવાનું છે. એ ત્રણેયને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્રણેયને સારી રીતે મિક્સ કરી લેવાના છે. અને પછી મોર્નિંગમાં બ્રશ કર્યા પછી તમારે 1 ચમચ ખાઈ લેવાનું છે. આવું તમારે 7 દિવસ સુધી કરવાનું છે. તમારી જે પણ કંઈ પ્રોબ્લેમ અને શિકાયત હશે, એ આનાથી દૂર થઈ જશે. પ્રેગ્નન્સી પછી જો તમને હળવો તાવ રહેતો હશે, એ પણ ગાયબ થઈ જશે. કમર દર્દ પણ ગાયબ થઈ જશે. અને બીજા ઘણા બધા ફાયદા થશે. તો આ વિડીયો સારું લાગ્યું હોય ને, તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. અને જોડે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારી નવી નોટિફિકેશન વિડીયોની તમને જલ્દીથી મળી જાય.